અમે છીએ ઉર્ધ્વલોક સ્થિત મેરુ પર્વત ઉપર રહેનારી નિરંતરા આદિ 8 દિશા કુમારી દેવીઓ. અમો કરીશું શીતલ દિવ્ય સુગંધિત ધીમી ધીમી ધારાએ પવિત્ર અચિત પાણીની ઝરમર ઝરમર જલવર્ષા અને અચિત પંચવર્ણી પુષ્પોની વૃષ્ટિ. અમે જન્મભુવનની ચારે બાજુની 1 યોજન ભૂમિને ઉપશાંત રજવાડી બનાવવા માટેનું પરમ સૌભાગ્ય પામ્યા છીએ. પૂર્વરૂચક કુટવાસી નંદાદી અમે 8 દિશા કુમારી દેવીઓ. રહેશું અમે હાથમાં દર્પણ લઈ ઊભી આપની પૂર્વ દિશામાં. બાલ ભગવાનની દેદીપ્યમાન મુદ્રાને દર્પણ ધરવાનો અમૂલ્ય લાભ પામી કૃતકૃત્ય બની છે આ સર્વ સેવિકાઓ. અમે 8 દક્ષિણ રૂચક કુટવાસી સંહારા આદિ કુમારી દેવીઓ. તીર્થંકરોનો મહિમા કરીશું આપણી દક્ષિણ દિશામાં. હાથમાં જલથી ભરેલા કલશ ધરી જીનેશ્વરના અચિંત્ય ગુણોનો સંચાર કરીશું. અમો પશ્ચિમ રૂચક કુટવાસી ઇલા આદિ 8 દિશા કુમારિકા દેવીઓ. અમારું કલ્યાણ સાધીશું આપની પશ્ચિમ દિશામાં. હાથમાં પંખા વિંજરતા ચંદ્રથી પણ શીતલ એવા બાળ પ્રભુને પંખો ધરી ધન્ય થશું તેઓની પવિત્રતા અને શીતળતાને આત્મપ્રદેશો પર જીવવા. અમો ઉત્તર રૂચક કુટવાસી અલંબુસ આદિ 8 દિશા કુમારી દેવીઓ. આપણી ઉત્તર દિશામાં ચામર ઢોળીને અમારું કલ્યાણ સાધીશું. હે માતા, અમારા પરમ વલ્લભ પ્રભુ ઉપર ચામર ભક્તિ કરી અમો અમારા દોષોને વોસીરાવશું અને નિર્મળ ગુણોનો ઉત્કર્ષ કરીશું. અમો રૂચક કુટ પર્વતની વિદિશા નિવાસી ચિત્રાદી 4 દિશા કુમારી દેવીઓ છીએ. અમો આપની ચારે વિદિશામાં હાથમાં દીપક લઈ આપની સેવા ભક્તિ કરીશું. જ્યોતિર્મય આત્મ સ્વરૂપનું સ્મરણ કરાવે છે આ બાહ્ય દીપકના અજવાળા. હે પરમાત્મા, આ સેવા થકી અમે અમારા સ્વ પર પ્રકાશક દિવ્ય જ્ઞાન જ્યોતિ સ્વરૂપ માલી થઈએ એ જ પ્રાર્થના. હે ત્રૈલોક્ય પૂજ્યા ત્રિશલા માતા, અમે મધ્ય રૂચક કુટવાસી 4 દિશા કુમારિકા દેવીઓ. 4 અંગુલ રાખીને અમારા હૃદય દુલારા બાલ પ્રભુની નાભિનાળનું છેદન કરીશું. અમે તેનું છેદન કરીને ખાડામાં દાટી એ ખાડાને હીરા અને રત્નોથી પૂરી દઈ તેના ઉપર લાલ માટીની પીઠ બાંધીશું. જેમ ગર્ભનાળના કારણે ગર્ભકાળમાં આપ સાથે જોડાયેલા રહ્યા તેમ અમે પણ મુક્તિ પર્યંત જીન શાસન, જીન આજ્ઞા અને જીનવાણી સાથે જોડાયેલા રહીશું. એ ભાવના સહ આપ સુતિકા કર્મ કરી ધન્ય થઈશું. ભગવાનની નાભિનાળનું છેદન કરી આ દિશા કુમારી દેવીઓ ભગવાનને સ્નાન કરાવી વસ્ત્રભૂષણથી અલંકૃત કરી પ્રાણ પ્યારા પ્રભુને અને ત્રિશલા માતાને જન્મભુવનમાં લઈ આવે છે અને ભક્તિ દર્શાવવા માતા અને બાળ પ્રભુને મધ્યમે બેસાડી ભક્તિ ગીતથી વધાવે છે. जाने आज बरस्या
ચાલો જઈએ પ્રથમ સ્વધર્મ દેવલોકમાં. જઈએ પ્રભુના જન્મથી શું થાય છે હલચલ, શું થાય છે હલચલ.